जूना भरूच में छपाया दुकान थी स्थापित कराता मेघराजनो पर्वत दत्त कथा नहीं परंतु सत्य घटना आधारित मानवामां आवी रह्यो छे। जुओ शुं छे विशेष अहेवाल। गुजरात राज्य में एकमात्र भरूच खाते मेघराजा उत्सव उजवाई है। मेघराजा की शोभायात्रा निकले है, पाचड़ कोई दत्त कथा नहीं पण सत्य घटना छुपायेली है। गुजरात में छप्पनिया दुकाळ पहेलानी आ घटना है। ते अरसा दरमियान दुकाळना ओळा पथराई चुक्या था। खेडूतोनी खेती वरसादना अभावे सुकाई गई थी। पीवाना पाणी माटे लोकोने सांसा पड़ता था। सुकाईने धरती फाटी गई थी। पशु पक्षी और पशुधन पाणी विना ने घास चारा विना तरसता था। आ अकाळ थी भूखमरो व्यापी गयो हतो। लोको आकाश भणी मीट मांडी बैठा हता, आतुरता हती, पण वरसादी देव कृपा वरसवा तैयार न हता अने तेनो अंत आवतो न हतो। ठेर ठेर भजन मंडळीओ द्वारा वरसादी देवने रिझवा भोजनो करता पूजा अर्चना अने प्रार्थनाओ कराता, छतां वरसाद नहीं वरसता लोको नासी पास बन्या अने वरसाद विना शुं थशे तेवी सौने चिंता सतावी रही हती। भरूच शहेरी विस्तारमां भोई समाजनी मोटी वस्ती हती। अने ते समयमां शहेरनो मोटा भागनो व्यवहार दरियाईथी अने नर्मदा नदीना नीर द्वारा थतो हतो। वहाणो अने देश विदेशमांथी आवता हता। तेमां माल चढ़ावा अने उतारवा वगैरेनुं काम भोई समाजना लोको करता हता। सतत तेओने नर्मदा नदीमां रही काम करवानुं होय सौ पवित्र नर्मदा नदीना जळना पूजक बनी गया हता। जळाती देव तरीके मनाता हता अने तेओने तेओ पर अपार श्रद्धा हती, जेथी भोई समाजना सौ भेगा थईने तेओना आराध्य देव तरीके पूजाता। जळाधि देवनी स्थापना करवानुं नक्की कर्युं अने साथे कृपायमान थयेला समाजना लोकोए संकल्प कर्यो के जो आपणी मुळात फळे नहीं तो स्थापना करेल मेघराजानी प्रतिमानुं खंडन करीशुं। अने भोई समाजना वडीलो युवानो द्वारा अषाढ़वद अमासथी रात्रिए जळाधि देव तरीके पूजाता तेओना आराध्य देव मेघराजा तरीकेनी प्रतिमानी स्थापना करी। स्थापना बाद मोटी संख्यामां लोकोए सतत भजनो कर्या, पूजाओ करी। समाजना अनेक लोकोए संकल्प पूरो थाय ते माटे बाधाओ करी। ढोल नगारा मंजीरा हार्मोनियम साथे लोकोए खूब पूजा मंथन कर्या अने जाणे जळाधि देव इंद्र राजा मेघराजाए तेओनी प्रार्थना सांभळी होय तेम वादळो छवाई गया। काळा भंबळ वादळो जोता वरसाद पड़शे ज तेवी आशानो संचार थयो। वादळोमांथी गड़गड़ाट अवाज साथे वीजळीओ थवा लागी। सुसवाटा भेर पवननी कलियो वातावरणमां परिवर्तन थई गयुं। जाणे साक्षात्कार जळाधिदेव मेघराजा भाविक भक्तोनो अंतनाद सांभळी आववाना होय एवुं वातावरण सर्जाई गयुं अने वरसाद वर्षी पड्यो। चारे तरफ जळबंबाकार थई गयो। सूकी धरतीमांथी मीठी सोडम चारे तरफ पसरी गई। लोको हैया प्रफुल्लित थई गया। युवानो महिलाओ बाळको वरसादमां स्नान करता करता नाचगान करी रह्या हता। सौनी आशा अने संकल्प पूरो थयो। लोकोए खूब उत्साह अने उमंगभेर मेघराजानी पूजा करी। लोकोए पशु पक्षीओनी पण तरस छुपावी अने सूकी धरती में जळनुं सिंचन थयुं अने आ दिवस भोई समाज माटे अहभाग्य बनी गयो। बस आज दिवसथी वर्षो वर्ष श्रावणी अमास चोमासाना दिवसो दरमियान आ जग्याए मेघराजानी स्थापना करवानो उत्सव मनातो आव्यो छे। सात वर्ष चौदसनी रात्रे नर्मदा नदीनी माटीमांथी मेघराजानी प्रतिमा बनाववामां आवे छे अने नारियेळी पूनમ સુધીમાં એને રંગરોગાન કરી અને કમ્પ્લીટ કરીને દર્શન માટે મૂકવામાં આવે છે। એનો ઉત્સવ શ્રાવણવદ સાતમથી લઈ શ્રાવણવદ દસમ સુધી ચાલે છે અને લોકો દર્શનાર્થે આવે છે। બે વર્ષથી કોરોના કાળના કારણે બેઠું રાખવામાં આવતું હતું, આ વર્ષે પણ એ રીતનું છે। હજી પરવાનગીની વાત ચાલી રહેલી છે પણ દર્શનાર્થે તો ખુલ્લું રાખવામાં જ આવે છે। ભક્તિભાવથી ભીંજાયેલા ભોઈ જ્ઞાતિના લોકો માટે આ અનેરો અવસર બની ગયો છે। વર્ષો વીતી ગયા, પેઢીની દર પેઢી આવી ગઈ અને છતાંય મેઘરાજાના સ્વરૂપમાં સહેબ પણ નામનો ફરક નથી। વર્ષો પહેલાની પ્રતિમા અને આજની પ્રતિમામાં કોઈ જ ફરક નહીં, કોઈ ઉતાર ચઢાવ નહીં, બલકે આ ઉત્સવમાં દિન પ્રતિદિન વર્ષો વર્ષ વધારો થયો। સમાજના યુવાનો આર્ટિસ્ટો દ્વારા ઈષ્ટદેવ મેઘરાજાની પ્રતિમા સ્થાપિત કરવા માટે સતત કામે લાગી જતા હોય છે। મેઘરાજાની પ્રતિમા બનાવવા માટે કોઈ શિલ્પકારો આવતા નથી, પરંતુ સમાજના જ યુવાનોની પેઢી તૈયાર કરે છે। આ મેઘરાજા 1856 જે દુકાળ પડ્યો ને ત્યાંથી મારા વરાવા બનાવે છે અને અમારો સમાજ કોઈ કારીગર તરીકે નથી, નાટીના જ દીકરાઓ આ મૂર્તિ બનાવે છે, નાનેથી કે મોટા સુધી, પણ એક જ પ્રતિમાનું રૂપ થાય છે। આ 56 દુકાળ પછી વડાઓથી આ ચાલતું આવ્યું છે
અને આ મેઘરાજા જે અખંડ જોત વર્ષ સાતમથી અખંડ જોત આમ 25 દિવસથી એનું દિવાસાના દિવસથી જે સ્થાપના કરી છે તે 25 દિવસ સુધી એના મન ભજન કીર્તન થાય છે અને વર્ષ સાતમથી જે અખંડ જોત અને જોત સળગે એટલે જે છોકરાઓને બાધા લીધી હોય એને ભેટાવવામાં આવે છે ને નર્મદા નદીના કાંઠે અને દર્શનના દિવસે વિસર્જન કરવામાં આવે છે. આ નર્મદાની માટી છે ને નર્મદામાં જ વિસર્જન થાય છે. છેલ્લા 250 વર્ષથી ભરૂચ શહેરમાં મેઘરાજાની સ્થાપના પરંપરાગત મુજબ કરવામાં આવે છે અને આ ઉત્સવ ભરૂચ શહેરમાં સૌથી વધુ પ્રચલિત બની ગયો છે. કોરોનાના કહેર વચ્ચે પણ મેઘરાજાની સ્થાપના કરી સાદગીપૂર્વક મેઘ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. મેઘમેળો સ્થગિત કરવા સાથે માત્ર મેઘરાજાની સ્થાપના કરી ધાર્મિક પૂજા વિધિ જ કરવામાં આવી રહી છે. શ્રાવણી અમાસના દિવસે જૂના ભરૂચના મેઘરાજાની સ્થાપના વિધિવંત રીતે કરવામાં આવે છે અને મેઘરાજાને નર્મદા નદીની માટીમાંથી તૈયાર કરવામાં આવે છે. નાળિયેરી પૂનમ સુધી મેઘરાજાને રંગરોગાણકારી એક નયન રમ્ય રૂપ આપવામાં આવે છે. એટલે જ અષાઢ વદ અમાસથી રાત્રે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવવામાં આવે છે અને તેનો ઉત્સવ મેળાના સ્વરૂપમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી લાખો માનવ સમૂહ વચ્ચે શ્રદ્ધા ભક્તિ સ્વરૂપે ઉજવવામાં આવે છે. અને આ મેળો મેઘ મેળો કે મેઘરાજાના મેળા તરીકે ઓળખાય છે. તેની પૂર્ણાહુતિ દસમના દિવસે મેઘરાજાની ભવ્ય શોભાયાત્રા કાઢી પ્રતિમાને સાંજે નર્મદા નદીના પવિત્ર જળમાં વિસર્જિત કરવામાં આવે છે. મેઘરાજાની વર્ષોની પરંપરાગત પૂજા થાય છે. મેઘા ઉત્સવ દિવાળી પર્વ કરતા પણ વધારે ભોજ સમાજમાં સમગ્ર ગુજરાતવાસીઓ માટે ઉત્સાહનો ઉમંગ ભરેલો હોય છે અને આ પર્વએ મેળામાં તમામ જ્ઞાતિ લોકો ઉમટતા હોય છે. બે વર્ષથી કોરોના મહામારીને લીધે કારણે મેળો રદ થાય છે, પરંતુ અમારા વડોદરાઓની પરંપરા જાળવી રાખવા માટે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સાથે ધાર્મિક પૂજા અર્ચના કરી મેઘરાજાની ઉત્સવ પર્વની ઉજવણી કરીએ છીએ. પણ સમગ્ર વિશ્વ કોરોના મુક્ત થાય તે પ્રાર્થના સાથે જળ દેવતા પાસે પ્રાર્થના કરી છે. અને જ્યારે પણ દસમના દિવસે સંધ્યાકાળના સમયે મેઘરાજાની વિસર્જન યાત્રા નીકળે છે ત્યારે હજારોની સંખ્યામાં લાખોની સંખ્યામાં ગુજરાતભરમાંથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતું હોય છે. કેટલાય લોકો અગાસીઓ બાડીઓ અને મકાનના ધાબાઓ અને છાપડાઓ ઉપરથી પણ ઉભા રહીને ફૂલહાર તોરા કરી અર્પણ કરી તેઓ પૂજા અર્ચના કરતા હોય છે. આપણે આ મેઘરાજાનો જે ઉત્સવ થઈ રહ્યો છે એ ઘણા વર્ષોથી 56 દુકાળ લગભગ 250 વર્ષ જૂનો છે. જે ઉત્સવ તરીકે આપણે અમારા દિવાળી કરતાં પણ મોટો ઉત્સવ ગણીએ છીએ. હવે અંતિમ વિસર્જન યાત્રામાં શું છે, સાતમથી દસમ સુધી મેઘમેળામાં લાખોની જનમેદની વચ્ચે મેઘરાજાની વિસર્જન યાત્રા નીકળતી હોય છે અને મેઘરાજા નગર ચર્ચા નીકળી લોકોની વચ્ચેથી વિદાય લેતા હોય ત્યારે જનમેદની પણ જૂની અજુમી ઉઠી છે અને ભક્તો અંતિમ દર્શન કરવા માટે પોતાના મકાનોની બારી બાંધા છત પર મકાનોના ધાબા પર લોકો મોટી પાયામાં હોય છે જે તેના દર્શન કરે છે મેઘરાજાના. અને એવો દ્રશ્ય નજારો જોવા મળે છે જે ઘણા લોકો મોટા ભાગે જોઈ શકે છે. જ્યારે શોભાયાત્રા નીકળતી હોય છે ત્યારે ગોગારાવ મંદિર પાસેથી મેઘરાજા પસાર થતા હોય છે અને સોનેરી મહેલ થઈ પુનઃ ચકલા નવાડીરા હાજીખાના બજાર થઈ દશાશ્વ મેઘઘાટ ખાતે વિસર્જન અર્થે મેઘરાજાને લઈ જવામાં આવે છે અને મેઘરાજાનું વિસર્જન કરી પર્વનું સમાપન કરવામાં આવે છે. પરંતુ મેઘરાજાનો પર્વ ભોજ સમાજ માટે મહત્વનો બની જતો હોય છે. મેઘરાજાની પ્રતિમા દર વર્ષે એક જ સ્વરૂપમાં કેમ હોય છે તેની પર નજર કરીએ. નર્મદા નદીના જળ અને માટીમાંથી તૈયાર થતી મેઘરાજાની પ્રતિમાને નયન રમ્ય રૂપ આપવામાં આવે છે. શ્રાવણી અમાસે મેઘરાજાની પ્રતિમા નર્મદા નદીના જળ અને માટીમાંથી તૈયાર કરી તેની સ્થાપના કરવામાં આવે છે અને શ્રાવણી પૂનમ સુધી મેઘરાજાની પ્રતિમાને રંગરોગાણ કરી નયન રમ્ય સ્વરૂપ આપવામાં આવે છે. મેઘરાજ કી જય. ભરૂચ જિલ્લાની જો કોઈ સંસ્કૃતિ હોય તો જે મેઘરાજા ઉત્સવ છે. ભરૂચ શહેરની ભરૂચની પ્રજાનો જો ભવ્ય તહેવાર હોય એ મેઘરાજા ઉત્સવ છે. એક સત્ય કથા પ્રમાણે 250 વર્ષ પહેલાંની વાત છે. તે ટાઈમે ભરૂચમાં સમગ્ર ભરૂચ શહેરમાં પાણી માટે પશુ પક્ષીઓ માનવો તડફડિયા મારી રહ્યા હતા. તેવા સમયે ભરૂચના ભોઈ સમાજના લોકોએ નક્કી કર્યું કે આપણે મેઘરાજાની પ્રતિમા બનાવીએ. ભરૂચ જિલ્લાની અને ગુજરાતની ગંગા સમાનમાં નર્મદા નદીની માટી લાવી અષાઢી અમાસને દિવસે વિધિ વિધાનપૂર્વક અમે મેઘરાજાની સ્થાપના કરી. તે ટાઈમે પણ વરસાદ ના પડ્યો, ખૂબ ભજન કીર્તન કર્યા,
પણ અમારી એક સમાજની બોઈ સમાજની એક તીવ્ર પ્રાર્થનાથી મેઘરાજાનું વરસાદ રૂપે આગમન થયું, નદી નાળા છલકાઈ ગયા. આજ દિન સુધી અમે કન્ટિન્યુઅસ ચાલુ રાખ્યું છે. આજે પણ તમે જોઈ રહ્યા છો ભગવાનની ભવ્ય મૂર્તિ થાય છે. અને ગોકુળ આઠમ નોમ દસમ ના તહેવારોમાં મેળા ઉત્સવ, મેઘરાજા ઉત્સવ અને છડી ઉત્સવ તરીકે સતત પ્રચલિત બની ગયો છે. મેઘરાજાનું સ્વરૂપ મૂર્ખાવિદ તેજસ્વી પાણીદાર આંખો મૂછોથી નયન રમ્ય લાગે છે. અને આ પ્રતિમાની સ્થાપના કરવામાં પવિત્રમાં પવિત્ર ગણાતી મિની ગંગા નર્મદા મૈયા નદીના રથી અને ભીજાયેલી કાળી માટી ગોબર અને રૂણ મિશ્રણ કરી તૈયાર કરવામાં આવતી હોવાનું જાણવા મળે છે. મૂર્ખાવિદ માટે પતરાના મોડલનો અને પેટના ભાગે વજનદાર કોઠી મૂકવામાં આવતી હોય છે. લગભગ પ્રતિમાનું વજન 140-150 કિલો જેટલું હોવાનું મનાય છે. પ્રતિમાની ઊંચાઈ 5.5-6 ફૂટની ઊંચાઈ હોય છે અને 4 ફૂટ બાય 3 ફૂટ પહોળાઈ હોય છે. મેઘરાજાના મસ્તક પર પાઘડી નાગફેણ મૂકવામાં આવે છે. પ્રતિમાને બાજટ ઉપર સ્થાપિત કરવામાં આવે છે અને ઘૂંટણ ઉપર બંને હાથ મૂકી ધ્યાનસ્થમાં પરિસ્થિતિમાં બિરાજમાન કરાયેલા હોય છે. મેઘરાજાના પાછળના ભાગે સુદર્શન ચક્ર જેવું ઊભું કરવામાં આવતું હોય છે. અહીં એક એવી પણ માન્યતા રહેલી છે કે પોતાના બાળકોને જો મેઘરાજા સાથે ભેટાડવામાં આવે તો તે નિરોગી બને છે અને મનની મુરાદ પૂરી થતી હોવાની પણ માન્યતાઓ રહેલી છે.